બેસી શકો તો એક ભીની વાત હું કરું, બેસી શકો તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું. મિત્રો, કવિ હરીન્દ્ર દવે ધૂળેટીની કેટલી સુંદર વાત કરે છે કે કઈ અણજાણી લહેર મને વાલ કરી ગઈ, કઈ અણજાણી લહેર મને વાલ કરી ગઈ, હતું અંધારું આપ ત્યાં ગુલાલ કરી ગઈ. કઈ અણજાણી લહેર મને વાલ કરી ગઈ, હતું અંધારું આપ ત્યાં ગુલાલ કરી ગઈ. ને જરા ઝૂકીને જોઈ રહે જોઈ કાંચનાર, જરા ઝૂકીને જોઈ રહે જોઈ કાંચનાર, અને ટવકીને પૂછે કોઈ પંખી લગાર, જાણે લજ્જાની વેલ લાલ લાલ કરી ગઈ, કઈ અણજાણી લહેર મને વાલ કરી ગઈ. આવા જ વાલ આપણા પ્રજ્ઞાબેન આપણને કરશે, તો વિનંતી કરીએ પ્રજ્ઞાબેનને કે પોતાની રચનાઓ સંભળાવે. નમસ્કાર મિત્રો, જીટીપીએલના જેટલા ભાવકો શ્રોતાઓ નિહાળી રહ્યા છે આ હોળી સ્પેશિયલ કાર્યક્રમ, રંગારંગ કાર્યક્રમ, એ સૌને ખૂબ ખૂબ હોળીની શુભેચ્છાઓ. પ્લીઝ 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 દરેકને વિનંતી કરું છું કે કેમિકલથી ભરેલા રંગો ક્યારેય કોઈ ઉપર છાંટશો નહીં. તમે જે કંઈક હોળી રમો છો એ ઘરના બનાવેલા મહેંદીના રંગો બનાવીને છાંટશો તો મને ચોક્કસ ગમશે. હોળી પ્રેમની હોળી રમજો. હું ઈચ્છું કે વિશ્વની અંદર બધે જ દરેક દેશોમાં માત્ર ને માત્ર પ્રેમની હોળી રમાય. તો ચાલો એક ગીતથી શરૂઆત કરું છું. વસંત ઋતુ, હોળી, કેસુડો ફૂલો, કેવી મજાની વાત છે કે ભીતર આ રોજ રોજ કેસુડો મોરે, કે ભીતર આ રોજ રોજ કેસુડો મોરે, મુને વાસંતી રંગે જબોડે, કે મુને વાસંતી રંગે જબોડે, ને હુંય વળી એવી કે રંગાતી જાઉં મારા વાલમની પ્રેમ ભરી છોડે, કે મારા વાલમની પ્રેમ ભરી છોડે, કે મંજરી સમી હું તો મોહરી વેરાનમાં, કે મંજરી સમી હું તો મોહરી વેરાનમાં, વાલમાએ સૂરમાં રમાડી, કે મારા વાલમાએ સૂરમાં રમાડી, ભૂલીને ભાનસાન એવી રમી, કે ભૂલીને ભાનસાન એવી રમી, કે પછી રગરગમાં ઝંખના જગાડી, ને રુદિયામાં એવું શું ફૂટ્યું ભલા, કે રુદિયામાં એવું શું ફૂટ્યું ભલા, કે જે મને રાતભર ને આવી ઢંઢોળે, જે મને રાતભર આવી ઢંઢોળે, મારા વાલમાની પ્રેમ ભરી છોડે, ને જોબનની ડાળ મારી ઝૂકી ગઈ કેફમાં, કે જોબનની ડાળ મારી ઝૂકી ગઈ કેફમાં, ને શમણાઓ રાચે રંગરેલમાં, કે શમણાઓ રાચે રંગરેલમાં, વાયરાના વાલ થકી કોયલ ટહુકે, ને પંચમ શું રણઝણ થાય, આંખ્યુમાં આંજીને ભીની લીલોતરી, કે આંખ્યુમાં આંજીને ભીની લીલોતરી, મુજ 16 વરસ પ્રેમથી હિંડોળે, મારા વાલમની પ્રેમ ભરી છોડે, મારા વાલમની પ્રેમ ભરી છોડે. અને ગઝલનો એક જે રંગ છે સાહિત્યિક, એની મજા લઈએ મિત્રો. કે ભીતર વેદનાની બજારો ભરું છું, ને સુખી છું હું એવો નજારો કરું છું. કે ભીતર વેદનાની બજારો ભરું છું, ને સુખી છું હું એવો નજારો કરું છું. હું છું ને છું એક ધારો કરીને, કે હું છું ને છું એક ધારો કરીને, ન હોવાનો પાક્કો ઈશારો કરું છું, કે ન હોવાનો પાક્કો ઈશારો કરું છું. ને ડુમાની સાથે યાતના એવી પરોવી કે ડુમાની સાથે યાતના એવી પરોવી, કે તૂટેલ તારનો પછી થડકાર રહી ગયો, કે તૂટેલ તારનો પછી થડકાર રહી ગયો, એણે કશું દીધું નહીં, કે એણે કશું દીધું નહીં, ને લીધું કશું ન મેં, વ્યવહારની જગાએ અહંકાર રહી ગયો. વાહ! કે વ્યવહારની જગાએ અહંકાર રહી ગયો. ને ગઝલ છે કે ગરજ તારીએ છે બસ એટલું સમજીને મળવાનું, કે ગરજ તારીએ છે બસ એટલું સમજીને મળવાનું, નમું થોડી જો હું તો જિંદગી તારે નમવાનું. વાહ વાહ વાહ! કે નમું થોડી જો હું તો જિંદગી તારે નમવાનું. ને પછી સૂરજને કહી દીધું, કે પછી સૂરજને કહી દીધું કે નહીં ઉગે તો શું થશે, નહીં ઉગે તો શું થશે, અમે ભીતરને અજવાળે શીખી લીધું પ્રગટવાનું. વાહ! અમે ભીતરને અજવાળે શીખી લીધું પ્રગટવાનું, ને હશે નક્કી જ કોખે ચાણ, બે ધ્રુવોની વચ્ચે તો જ વિરોધી ધ્રુવ પર અમને ગમ્યું છે સાથ રહેવાનું. વિરોધી ધ્રુવ પર અમને ગમ્યું છે સાથ રહેવાનું. ને અમે સૌ દ્રૌપદીના વેશમાં કુંતીને ગાંધારી, કે અમે સૌ દ્રૌપદીના વેશમાં કુંતીને ગાંધારી, અમે શક્તિ
અમે ભક્તિ છતાં પુરવાર થવાનું, છતાં પુરવાર થવાનું. ખૂબ સરસ. દુશ્મનની આંખો ચાર છે, દુશ્મનની આંખો ચાર છે. તું જાણતો નથી, તું જાણતો નથી, જાણે તો બેડો પાર છે. તું જાણતો નથી ને ઈચ્છાની હો જો દોડ તો રાખો લગામ ભાઈ, કે ઈચ્છાની હો જો દોડ તો રાખો લગામ ભાઈ. આ દોડ મૂંગો માર છે, તું જાણતો નથી વાહ. કે આ દોડ મૂંગો માર છે, તું જાણતો નથી. ને મોં ફેરવે જો દોસ્ત, કે મોં ફેરવે જો દોસ્ત તો એના ઉઠે છે શોળ, એના ઉઠે છે સોળ. દુશ્મનનો છૂપો વાર છે, તું જાણતો નથી. ને પથ્થર પૂજે તો એક દી સાકાર પણ થશે, એ તો પથ્થર પૂજે તો એક દી સાકાર પણ થશે. ગીતાનો આ જ સાર છે, વાહ. તું જાણતો નથી. ને જીતીને બાજી છોડ, કે તું જીતીને બાજી છોડ મગર હારીને નહીં. આ જિંદગી જુગાર છે, તું જાણતો નથી કે આ જિંદગી જુગાર છે, તું જાણતો નથી. ને છેલ્લો અત્યારની જે સમસ્યા છે આ દેશની અંદર, કે ભમરો ચૂથે છે ફૂલ, કે ભમરો ચૂથે છે ફૂલ ને મૌન છે બધા, ને મૌન છે બધા. એથી જગત ખુમાર છે, તું જાણતો નથી. અને બીજી એક ગઝલના થોડાક શેર, કે આગવું ને સ્પષ્ટ તારણ જોઈએ, કે આગવું ને સ્પષ્ટ તારણ જોઈએ. ભીતરે ભાડું એ દર્પણ જોઈએ, ભીતરે ભાડું એ દર્પણ જોઈએ. ને છે ખબર મળશે નહીં પણ તે છતાં, કે છે ખબર કે મળશે નહીં પણ તે છતાં હાશ થાય એવી ક્ષણ બસ જોઈએ. ને સૂરમાં વહેતો મૂકી દઉં હું ડૂમો, કે સૂરમાં વહેતો મૂકી દઉં હું ડૂમો. બસ ગળામાં એક ચારણ જોઈએ, બસ ગળામાં એક ચારણ જોઈએ. ને જિંદગી તારો નશો ઉતારવા, જિંદગી તારો નશો ઉતારવા. મોત સરખું એક મારણ જોઈએ. ને સોગટી ફરકાવ મારી ના નથી, સોગટી ફરકાવ મારી ના નથી. પણ કેમ ફરકાવી એ કારણ જોઈએ, એ કારણ જોઈએ. ને લઈ લખોટી હું ફરી દોડી શકું, કે લઈ લખોટી હું ફરી દોડી શકું. બસ મને તો એ જ બચપણ જોઈએ, વાહ, એ જ ખૂબ બરપણ જોઈએ. અને બે ચાર શેર પછી હું ખૂબ ફર્યો સરસ. કે પ્રેમને વિસ્તારવાનું સહેજ પણ સહેલું નથી, કે પ્રેમને વિસ્તારવાનું સહેજ પણ સહેલું નથી. ને ધૃણાને નાથવાનું સહેજ પણ સહેલું નથી. ક્યાં છે અઘરું ન્યાય કરવું આંખે પાટા બાંધીને, જુલ્મને સહેતા જવાનું સહેજ પણ સહેલું નથી. ને ભીતરે ડૂમો છુપાવી ક્યાં સુધી હસવું ભલા, કે ભીતરે ડૂમો છુપાવી ક્યાં સુધી હસવું ભલા. રોતી આંખે બોલવાનું સહેજ પણ સહેલું નથી. ને આંગળી પકડી ઉછેર્યા ને સીંચ્યું જળ પ્રેમનું, કે આંગળી પકડી ઉછેર્યા ને સીંચ્યું જળ પ્રેમનું. છોડ એ ઉખેડવાનું સહેજ પણ સહેલું નથી. ને દુશ્મનોની ભીડમાં એક દોસ્તને જોયા પછી, કે દુશ્મનોની ભીડમાં એક દોસ્તને જોયા પછી દોસ્તી નિભાવવાનું સહેજ પણ સહેલું નથી. ને તારી હામાં હા મિલાવી છ જગત ચાલ્યા કરે, કે તારી હામાં હા મિલાવી છ જગત ચાલ્યા કરે. મારી ના ઉવેખવાનું સહેજ પણ સહેલું નથી. પ્રેમને વિસ્તારવાનું સહેજ પણ સહેલું નથી. ને તૃણાને નાથવાનું સહેજ પણ સહેલું નથી. આભાર, થેન્ક યુ. ખૂબ સરસ પ્રજ્ઞાબેન, ખૂબ સરસ ગઝલો અને ગીતોથી તમે નવાજ્યા. આપણે કવિ સંમેલનની આગળ તરફ જવું છે. કવિયત્રી મીના વ્યાસ એવું લખે છે, એક હાથે ગુલાબ રાખે છે, એક હાથે ગુલાબ રાખે છે ને બીજે વાલ રાખે છે. એક હાથે ગુલાલ રાખે છે ને બીજે એ વાલ રાખે છે. ને રંગ રૂહમાં ભળી ગયો એનો, રંગ રૂહમાં ભળી ગયો એનો. બેવ રંગો કમાલ રાખે છે. આવા કમાલના કવિ એવા સુધીર પટેલને વિનંતી કરીએ કે પોતાની કાવ્ય રચના સંભળાવે. આભાર. સૌપ્રથમ GTPLના સૌ દર્શકોને સુધીર પટેલના હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ. આજે હું એક હોળી વિશે વ્રજબોલીમાં લખાયેલી ગઝલ રજૂ કરું છું, જેનો મતલબ છે, પ્રગટ હો કૃષ્ણ જબ ખેલન કો હોરી, પ્રગટ હો કૃષ્ણ જબ ખેલન કો હોરી, ભય રાધા યહાં હર કોઈ છોરી, ભય રાધા યહાં હર કોઈ છોરી. ને શેર છે કે ભીગે પૂરણ ભીતર હર એક ગોપી, ભીગે પૂરણ
ભીતર હર એક ગોપી લલન પિચકારી દે જાજી યા થોરી, લલન પિચકારી દે જાજી યા થોરી. ને શેર છે કે ચલે પહેને નઈ ખુશ્બુ ચકોરે, ચલે પહેને નઈ ખુશ્બુ ચકોરે, રહી સગરી ગલી કુંજોએ ફોરી, રહી સગરી ગલી કુંજોએ ફોરી. ને શેર છે કે કરે કારી કોયલ જબ કૂક મીઠી, કરે કારી કોયલ જબ કૂક મીઠી, વસંતો ડાર ડારે ગઈ મોહરી, વસંતો ડાર ડારે ગઈ મોહરી. ને બજાવી બંસી छिप जाए नजर से, बजावी बंसी छिप जाए नजर से, करे काना यहाँ सभी पर सिर जोरी, करे काना यहाँ सभी पर सिर जोरी. ને મતતા છે કે ઉડારે જબ છબીલો છોડ સુધીર, ઉડારે જબ છબીલો છોડ સુધીર, સ્વયં ભીગું ગઝલ ભી રહે ના કોરી, સ્વયં ભીગું ગઝલ ભી રહે ના કોરી, प्रगट हो कृष्ण जब खेलन को होरी, भय राधा यहाँ हर कोई छोरी. ખૂબ સરસ સુધીરભાઈ, બહુ મજા આવી. રાજકોટના કવિયત્રી શીતલ ભાડેશે એવું લખે છે કે એ દિવસને તો કેમ ભૂલી શકું, એ દિવસને તો કેમ ભૂલી શકું હું, હતો રંગ ગમતો, હતો રંગ ગમતો, ન લૂછી શકું હું. ગમતા રંગને આપણે ક્યારેય લૂછી શકતા નથી. આ હોળી છે ને એ માત્ર ભૂતકાળની યાદને આનંદિત કરવાનો નથી, પણ આ હોળી ધૂળેટીના જે રંગો છે ને એ ભવિષ્યનો આકાર લેવા માટે છે. ભવિષ્યને આપણે કેવી રીતે સુધારી શકીએ એની વાત કરવા માટે આપણા રંગો છે. આ મિત્રો, આ જે રંગો છે ને એ બધું જૂનું છે એ ભૂલી જવા માટે અને નવું સ્વીકારવા માટેના ભાવ માટે આ રંગો છે. તો આ રંગોની રંગોળી અને આ ગુલાલની મસ્તી આપણે આગળ વધારતા ગુજરાતના જાણીતા કવિ એવા સતીનભાઈ પરવેઝને વિનંતી કરીએ કે પોતાનો કાવ્યપાઠ રજૂ કરે. સતીનભાઈ પરવેઝ. કે ખેલવાનું જેટલું હો ખેલી લે, ખેલવાનું જેટલું હો ખેલી લે, રંગ ખુશ્બુને દઈ ખો ખેલી લે, ખેલવાનું જેટલું હો ખેલી લે, રંગ ખુશ્બુને દઈ ખો ખેલી લે, આજુબાજુ જોઈ ખેલ્યો વ્યર્થ તું, આજુબાજુ જોઈ ખેલ્યો વ્યર્થ તું, માત્ર અંતરમાં જ તું જો ખેલી લે. ખેલવાનું જેટલું હો ખેલી લે, રંગ ખુશ્બુને દઈ ખો ખેલી લે, આજુબાજુ જોઈ ખેલ્યો વ્યર્થ તું, માત્ર અંતરમાં જ જો તું ખેલી લે. અને આ એક બીજી વક્તક તમને રજૂ કરું છું કે હું ગઝલ કહેતો નથી, મોહન લખાવે છે મને, હું ગઝલ કહેતો નથી, મોહન લખાવે છે મને, ને એમ કરતા કરતા સૌની પાસ લાવે છે મને. ને આંખની જમના વહે જે પાપણોના તટ ઉપર, આંખની જમના વહે જે પાપણોના તટ ઉપર, ગોપી માફક ત્યાં તો હોળી રચાવે છે મને. આંખની જમના વહે જે પાપણોના તટ ઉપર, ગોપી માફક ત્યાં તો હોળી રચાવે છે મને, હોળી રમાવે છે મને. અને આ શેર જેવું સાહેબ બે ત્રણ છૂટા શેરની વાત કરું છું કે ગૂંજીએ ભ્રમર સમૂહ ને ગાજીએ અમે, ગૂંજીએ ભ્રમર સમૂહ ને ગાજીએ અમે, 12 માસ એક સરખું બાજીએ અમે, ગૂંજીએ ભ્રમર સમૂહ ને ગાજીએ અમે, 12 માસ એક સરખું બાજીએ અમે, શબ્દના સ્તરો બધાએ આંજીએ અમે, શબ્દના સ્તરો બધાએ માંજીએ અમે, ને એટલે હિમાલયે બિરાજીએ અમે, શબ્દના સ્તરો બધાએ માંજીએ અમે, એટલે હિમાલયે બિરાજીએ અમે. રંજ કોઈ ભાગ કે અષાઢનો નહીં, રંજ કોઈ ભાગ કે અષાઢનો નહીં, રંગ જે જે ઓગળે તે આંજીએ અમે, રંજ કોઈ ભાગ કે અષાઢનો નહીં, ગૂંજીએ ભ્રમર સમૂહ ન ગાજીએ અમે, 12 માસે એક સરખું બાજીએ અમે, રંજ કોઈ ભાગ કે અષાઢનો નહીં, રંગ જે જે ઓગળે તે આંજીએ અમે. આની રવાની અદ્ભુત રવાની મેં તમને કહ્યું. હવે ગઝલની થોડીક વાત કરીશું કે ગઝલનો હાથ ઝાલો રંગતા ફાવી જશે, ગઝલનો હાથ ઝાલો રંગતા ફાવી જશે, ન ફકરા થઈને માલો રંગતા ફાવી જશે. આ રંગવાની એક જુદી વાત, ગઝલના રંગની વાત કરું છું કે ગઝલનો હાથ ઝાલો રંગતા ફાવી જશે, ન ફકરા થઈને માલો રંગતા ફાવી જશે, ને સદા ને સર્વદા હોળી ખેલાય છે અહીં,
સદાને સર્વદા જો ખેલાય છે હોળી અહીં, તમે છાંટો ગુલાલો રંગ તફાવી જશે. સદાને સર્વદા ખેલાય છે હોળી અહીં, તમે છાંટો ગુલાલો રંગ તફાવી જશે. પ્રશાંતભાઈએ સરસ મજાની વાંસળીના સૂર સપ્તમથી અષ્ટમમાં આપણે 8 ગુરુ વર્ણના 8 સ્વરોને આપણે ઉત્પત્તિ કરી. એ મને ગમ્યું. આ સવાખણમાં તો 8 ગુરુના ગુરુ વર્ણની હું પણ એક ગઝલ રજૂ કરું. 2 પ્રશ્ન શરૂ થાય છે કે આ બધું કેમ ખેલાય છે. કે ક્યાંથી છૂટે છે પિચકારી, ક્યાંથી છૂટે છે પિચકારી, કોણ હરીની છે બલિહારી. ક્યાંથી છૂટે છે પિચકારી, કોણ હરીની છે બલિહારી. ને હું વાસંતી ગુંજન છેડું, હું વાસંતી ગુંજન છેડું, ને ભીતર પુલકિત ક્યારી ક્યારી. હું વાસંતી ગુંજન છેડું, ભીતર પુલકિત ક્યારી ક્યારી. હું ગઝલોમાં રંગ ભરું કે, હું ગઝલોમાં રંગ ભરું કે, આવે સન્મુખ શ્યામ મુરારી. શેર જુઓ સાહેબ, તમારી દર્શનની વાત છે. હું ગઝલોમાં રંગ ભરું કે, આવે સન્મુખ શ્યામ મુરારી, અને જાત ફૂકીને પ્રગટી જાવા. આ શેર જોજો સાહેબ, જાત ફૂકીને પ્રગટી જાવા, બંસીમાં હોળી શણગારી. રજમાં જવું છે આપણે. જાત ફૂકીને પ્રગટી જાવા, બંસીમાં હોળી શણગારી. અને વાત હું કરું છું ભેટવાની, કે હળવે હળવે ભેટી લેજો, હળવે હળવે આલિંગન કર, હળવે હળવે ભેટી લેજો, ફૂલશી કોમળ છાતી નારે. હળવે હળવે ભેટી લેજો, ફૂલશી કોમળ છાતી ન્યારી. અને હવે તમને હોળીના મહાકુંભમાં નાવાની વાત નથી કરતો. હોળીનો કુંભ ક્યાં છે એની વાત કરીશ. કે વ્રજની માટીને છંટાવો, વ્રજની માટીને છંટાવો, મેલી માટીના અવતારી. વ્રજની માટીને છંટાવો, મેલી માટીના અવતારી, પરવેદ શીશે ઉંચકી લેજો. ગોવર્ધન તો આંગળી પર ઉચક્યો, આપણે ગઝલધારીએ માથા પર ઉચકવાનો. પરવેદ શીશે ઉચકી લેજો, પ્રીત સરીખી ગાગર ભારી. કબીર આવશે અહીંયા. પરવેદ શીશે ઉચકી લેજો, પ્રીત સરીખી ગાગર ભારી. અરે ક્યાંથી છૂટે છે પિચકારી, કોણ હરીની છે બલિહારી. હવે એક બીજી ગઝલ. આપણે હોળીનો રંગ છે તો હોળીના રસ્તા પર રંગને હોળીના ફાગણના રસ્તા પર ચાલુ છે. હવે વાત કરી છે હોળી પ્રગટે છે ત્યારે શું સંવેદના ગઝલકાર મજા આગળ છે. કે ક્યાં અગન કે રાખનો ઉત્સવ છે આ. દેખો સાહેબ, ક્યાં અગન કે રાખનો ઉત્સવ છે આ, તપને તપવાનો તો ભવ ભવ છે આ. ક્યાં અગન કે રાખનો ઉત્સવ છે આ, તપને તપવાનો તો ભવ ભવ છે આ. દાહોદ આદિવાસી, હોળી પર લોકો દારૂ પીએ. હું આદિવાસી મુલ્કમાંથી આવ્યો છું એટલે દારૂની જુદી રીતે વાત કરીશ. કે પીને બહેકી જા ગઝલના ગામમાં. ગઝલ એ દિવસ પીને બહેકી જા ગઝલના ગામમાં, રંગ ખુશ્બુનો મધુર આસવ છે આ. પીને બહેકી જા ગઝલના ગામમાં, રંગ ખુશ્બુનો મધુર આસવ છે આ. બંસીના સ્વર પાયલો સુણ નાચી લે. મીરા મેવાડથી વૃંદાવન સુધી. બંસીના સ્વર પાયલો સુણ નાચી લે, તું નાચી લે, કૃષ્ણ રાધા મીરાનો પગરવ છે આ. શેર જો સાહેબ, બંસીના સુર પાયલો સુણ નાચી લે, કૃષ્ણ રાધા મીરાનો પગરવ છે આ. અને હવે નવી વાત લાવું છું. અરે ફાગથી સૂરજનું મોઢું ઢાંકી લે. કવિતામાં ફાગણ અને સૂરજના પ્રતીકનો નવો પ્રયોગ. ફાગથી સૂરજનું મોઢું ઢાંકી લે, હોળી રંગી પ્રીતનો પાલવ છે આ. ફાગથી સૂરજનું મોઢું ઢાંકી લે, હોળી રંગી પ્રીતનો પાલવ છે આ. અને કોણ ખેલાવે, કોણ રમે ને ક્યાં છીએ આપણે કઈ ખબર ના પડે. જે અદીઠો તારી સાથે ખેલતો. શૈલેષભાઈ, મંગળભાઈ, સુધીરભાઈ. જે અદીઠો તારી સાથે ખેલતો, કોણ સમજાવે તને માધવ છે આ. જે અદીઠો તારી સાથે ખેલતો, કોણ સમજાવે તને માધવ છે આ.
શિવરાત્રિના પૂર્વે જ આપણે હોળીના વધામણા કરીએ કે હું ગઝલની આગ થઈ નાચું ભીતર, હું ગઝલની આગ થઈ નાચું ભીતર, હોળીનો તો એક ખરું તાંડવ છે આ. હું ગઝલની આગ થઈ નાચું ભીતર, હોળીનો તો એક ખરું તાંડવ છે આ. ના અગન કે રાખનો ઉત્સવ છે આ, તપને તપવાનો તો ભવ છે આ. અને તમારા કહેવાથી એક કાલે ગઝલ કરી 5 શેર આપણે કે શામટા દ્વારો ઉગડશે ને ઘર નગર ધમધમ થશે. કવિતાનો ધ્વનિ ઢોલનકાર. શામટા દ્વારો ઉગડશે, ઘર નગર ધમધમ ધમધમ થશે, એક રંગી એક રાગી હોળીની મોસમ થશે. શામટા દ્વારો ઉગડશે, ઘર નગર ધમધમ થશે, એક રંગી એક રાગી હોળીની મોસમ થશે. અને એક બાજુ ગામ મારું ને બીજી બાજુ આખું વ્રજ. એક બાજુ સુરત મારું, એક બાજુ ગામ મારું, બીજી બાજુ આખું વ્રજ. પાયલોના એક તાલે રાસની સરગમ થશે. એક બાજુ ગામ મારું, બીજી બાજુ આખું વ્રજ. પાયલોના એક તાલે રાસની સરગમ થશે. ને શે બીજો અજવાસ ખોળો છો તમે ઓ સાહેબા, શે બીજો અજવાસ ખોળો છો તમે ઓ સાહેબા, અંધકારે ખેલશે જે તો પૂનમ થશે. શે બીજો અજવાસ શોધો છો તમે ઓ સાહેબા, अंधकारे खेलशे जो है तो पूनम तसे. क्यों रोशनी की तुम भीख मांगो मेरे मकद्दर के चांद तारो, बखारी बन के खड़ा है सूरज बहुत ज्यादा अमीर हूं मैं. शे बीजो अजवास मांगो, से बीजो अजवास खोड़ो छो तमे ओ साहेबा, अंधकारे खेलशे जे एक तो पूनम तसे. હોળીમાં તપમાં તપીને આ જન્મમાં પહેલી વાર આગ માટીને હવાનો પાવની સંગમ થશે. હોળીના તપમાં તપીને આ જન્મમાં પહેલી વાર આગ માટીને હવાનો પાવની સંગમ થશે. સાંપડી છે માંડ અમને ફૂલ પિચકારી અહીં જીટે પેલમાં. સાંપડી છે માંડ અમને ફૂલ પિચકારી અહીં. છાંટતા ચારે તરફ, છાંટતા ચારે તરફ એ ફાગણી ફોરમ થશે. સાંપડી છે માંડ અમને ફૂલ પિચકારી અહીં, છાંટતા ચારે તરફ એ ફાગણી ફોરમ થશે. ધન્યવાદ. ખૂબ સરસ સતીનભાઈ. આ હોળીના રંગો હૃદયોમાં રંગો ભરે છે અને સંબંધો મજબૂત કરે છે અને જીવનનો આનંદ ભરપૂર આપણને આપે છે. તો આજના કવિ સંમેલનના તમામ શ્રોતાઓ અને તમામ કવિઓનો સહૃદય અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. બેસી શકો તો એક ભીની વાત હું કરું, બેસી શકો તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું.